हाँ, तो આપણે કાલે જોયું કે આપણે અવયવ આવી રીતના આપેલો હોય તો આપણે તેનો અવયવ અંશમાં અને છેદમાં દૂર કરી અને એને છેદમાં અને અંશમાં આપણે કેન્સલ કરીને પછી એનું લક્ષ મેળવી શકીએ. હવે આપણે ઉદાહરણ દ્વારા તો સમજ થોડી મેળવી લીધી. હવે સ્વાધ્યાયના દાખલા જોઈએ, બરાબર. તો સ્વાધ્યાયનો પહેલો દાખલો આપણે લઈએ. લિમિટ x ટેન્સ ટુ 2, લિમિટ 2 આપેલી છે, બરાબર. તો એનો મતલબ કે x-2 એ આ પેલી રકમનો અવયવ થયો, બરાબર. x-2. તો આપણે x-2 અંશમાં અને x-2 છેદમાં બંનેમાં આપણે કેન્સલ કરવા પડશે. તો સૌપ્રથમ આપણે અહીંયા x-2 અંશમાં કેન્સલ કરીશું, પછી અંશમાં આપણે કોમન લેશું, પછી છેદમાં કોમન લેશું, પછી અંશમાં છેદમાં બંને કેન્સલ કરીશું, બરાબર. હવે લિમિટ x ટેન્સ ટુ 2. હવે x³ છે, બરાબર. તો x² બે ભાગ પાડવાના, કેમ કે આપણે જો x-2 કોમન લેવા હોય, બરાબર, તો અહીંયા x³ છે, તો અહીંયા -2x². x² બે ભાગ પાડીએ આપણે, -2x² પ્લસ x², એટલે કે 2x² એક x² જાય, બરાબર, તો -x² આવી જાય. મતલબ કે આ x² આપણે બે ભાગ પાડેલા છે, એટલે આપણે -x² મળી જાય. શા માટે ભાગ પાડ્યા? તો આપણે x-2 કોમન લેવાના છે, બરાબર. તો આપણે એમાંથી x² કોમન લઈ લઈએ તો અહીંયા x વધશે અને અહીંયા 1 વધશે. આખું સ્ટેપ આપણે કોમન લઈ લેશું તો અહીંયા 1 વધશે અને x વધશે. તો એવી રીતના જ આપણે બધા ભાગ પાડવા પડશે. હવે તો એ x³ x² બે ભાગ પાડ્યા, -2x² પ્લસ x². હવે તો એ કાંઈ x છે, બરાબર. તો xનો ભાગ પાડવો પડશે. હવે એક્સના એવા બે ભાગ પાડીએ આપણે કે x-2 આપણે કોમન લઈ શકીએ, બરાબર. તો x² તો બે ભાગ પાડી લીધા. તો એક્સના બે ભાગ પાડીએ, -2x પ્લસ x. શા માટે? કે આમાંથી આપણે જો x કોમન લઈ લઈએ તો અહીંયા 1 વધશે, અહીંયા અને અહીંયા 1 વધશે, અને અહીંયા આ બંનેમાંથી x કોમન લઈએ તો અહીંયા x વધશે અને અહીંયા 1 વધશે, બરાબર, 2 વધશે, બરાબર. હવે અહીંયા તો x-2 જ છે, એટલે અહીંયા આપણે ભાગ પાડવાની જરૂર નથી. હવે છેદમાં આપણે ખ્યાલ જ છે કે અહીંયા આપણે કોઈ એક્સ્ટ્રા સ્ટેપ મૂકવાની જરૂર નથી. શા માટે? તો અહીંયા તો સમીકરણ જ છે, તો આનો તો આપણે ઉકેલ મેળવી જ શકીએ કે ભાઈ વચ્ચેનું પદ હોય એના એવા બે ભાગ પાડવાના કે આપણને એનો એ બે ભાગનો ગુણાકાર આ બેના ગુણાકાર જેટલો મળે, એટલે કે 8x² ગુણાકાર મળે. તો 6xના બે ભાગ પાડીએ આપણે, 4x અને 2x, એટલે કે 4x વત્તા 2x એટલે 6x થાય, અને 4 ગુણ્યા 2 એટલે 8. 4x ગુણ્યા 2x એટલે 8x² થાય. તો આપણે x² 6xના બે ભાગ પાડ્યા, -4x -2x એટલે -6x અને 4x × 2x એટલે 8x² મળી ગયું, બરાબર. તો આનું સાદુરૂપ મળ્યું. હવે આમાંથી આપણે x² કોમન લઈએ ઉપરના અંશમાંથી, તો x-2 વધે, અને આમાંથી આપણે x કોમન લઈએ તો અહીંયા x વધશે, અહીંયા -2 વધશે, બરાબર. સેમ અહીંયા +1, અહીંયા તો x-2 જ છે, તો +1 કોમન લઈએ તો x-2. સેમ એ રીતે છેદમાં લઈએ તો x² -4x છે, એમાંથી x કોમન લઈએ તો અહીંયા x વધે, અને અહીંયાથી x વયો જાય તો -4 વધે, એટલે કે x કોમન લઈએ તો x-4 -2x + 8 છે, બરાબર. તો અહીંયા પ્લસ છે, તો આપણે આ બંનેમાંથી 2 કોમન લઈએ તો અહીંથી 2 કોમન લઈ લઈએ તો x વધે. હવે -2 કોમન આપણે લીધા છે. શા માટે? જો અહીંયા તો માઇનસ હતા જ, તો x લખી શકીએ, પણ અહીંયા તો માઇનસ નથી, તો અહીંયા માઇનસ મૂકવા પડે. શા માટે? તો અંદર આપણે ગુણીએ તો આ સ્ટેપ આપણે મળવું જોઈએ. તો આપણે -2x ને માઇનસ પ્લસ 4 × 2 = 8, એટલે +8 મળી ગયા. તો એવી રીતના -2 કોમન લીધા આપણે, -2 કોમન લીધા એટલે x-4. હવે તો અહીંયા શું વધે? x² + x + 1 × x-2 છેદમાં x-2 × x-4. હવે અંશમાં છેદમાં આપણે વાત કરી રીતના કે x-2 આપણે અવયવ કોમન લઈ લીધો અંશમાં અને છેદમાં. તો હવે એ બંનેને કેન્સલ કરી દઈએ તો કેટલું વધ્યું કે x² + x + 1 / x-4 એટલું આપણે વધ્યું, બરાબર. હવે તો આપણે 2 મૂકીએ, આન્સર આપણે શૂન્ય મળવાનો નથી. શા માટે? કે આપણે એનો અવયવ x-2 કોમન કરીને કેન્સલ કરી નાખ્યો, બરાબર. હવે આપણે વેલ્યુ મૂકી શકશું. તો લક્ષ મેળવવા માટે લિમિટ x ટેન્સ ટુ 2 આપણે આની અંદર મૂકતા, બરાબર. તો x² એટલે 2² પ્લસ x એટલે 2 + 1 / x-4 એટલે 2 - 4. તો 2 નો વર્ગ 4, 2 ના 2 ને 1 ના 1 છેદમાં 2 - 4 એટલે -2. હવે 4 ને 2 6, 6 ને 1 7, 7 ના 7 ને -2 એટલે આન્સર આપણો આવશે -7/2. તો આપણો આન્સર થયો
હજી તમને કહી દઉં, અવયવોના સૂત્રો તમને તમારી પાસે હોય તો તમે યાદ કરી લેજો, તમને ઇઝી રહેશે. છતાં પણ જો તમારી પાસે અવયવોના સૂત્ર ન હોય તો ટેન્શન નહીં લેતા, હું તમને એક લેક્ચર નોટ બનાવીને તમને અવયવોના સૂત્ર આપી દઈશ, એ તમે યાદ કરી લેજો. બરાબર? ઓકે.